બરોબર છે, બરોબર છે. જય હો. તો હેલો દોસ્તો, કેમ છો? બધા મજામાં જશો? તો મિત્રો, તમારો ભાઈ તમારા માટે આજે જોરદાર સ્ટેટસ એડિટિંગ લઈને આવી ગયો છે. તો મિત્રો, વિડીયોને પૂરો જોજો અને મિત્રો, વિડીયો પસંદ આવે તો મિત્રો વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવનારા નવા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. તો ચાલો મિત્રો, આપણે વધારે વાર ન કરતા મિત્રો ડેમો સ્ટેટસ જોઈ લઈએ. મિત્રો, તમે ડેમોમાં જે પ્રકારનું સ્ટેટસ જોયું એ પ્રકારનું સ્ટેટસ એડિટિંગ કરવા માટે તમારે અલાઇટ મોશન એપને ઓપન કરી લેવાની છે. અલાઇટ મોશન એપને ઓપન કર્યા પછી તમને વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં ફૂલ પ્રોજેક્ટની લિંક મળી જશે, ત્યાંથી તમારે અલાઇટ મોશન એપની અંદર એડ કરી લેવાની રહેશે.